જય મહારાજ, જય શ્રી કૃષ્ણ। સ્વાગત છે તમારું મારા રિયા કિચન નડિયાદ યુટ્યુબ ચેનલમાં। તો આજે હું તમારા સાથે એકદમ હેલ્ધી અને ઝટપટ બની જતા રજવાડી સ્ટાઇલ પનીર પરાઠાની રેસિપી શેર કરીશ, જેને તમે સવારે બ્રેકફાસ્ટમાં પણ ખાઈ શકો છો, લંચ બોક્સમાં અને બાળકોને ટિફિન બોક્સમાં પણ આ પનીર પરાઠા આપી શકો છો। તો ચાલો આજની આ રેસિપી શરૂ કરીએ અને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક શેર કરવાનું બિલકુલ પણ ના ભૂલશો। તો સૌથી પહેલાં આપણે પરોઠા માટે તેનો લોટ બાંધી લઈશું। તો અહીંયા એક બાઉલમાં 2 વાટકી ઘઉંનો લોટ લઈશું। ત્યારબાદ તેમાં સ્વાદ પ્રમાણે મીઠું અને 3 થી 4 મોટી ટેબલ સ્પૂન તેલ ઉમેરીશું અને તેને આપણે સારી રીતે મિક્સ કરતા જઈશું। ત્યારબાદ તેમાં થોડું પાણી ઉમેરીને લોટને ન તો બહુ કઠણ કે ના તો એકદમ ઢીલો, આપણે જે રેગ્યુલર રોટલીનો લોટ બાંધીએ છીએ તેવો જ સોફ્ટ લોટ બાંધીને તૈયાર કરી લઈશું। તો અહીંયા તમે જોઈ શકો છો કે આપણો એકદમ સેમી સોફ્ટ લોટ બંધાઈને તૈયાર થઈ ગયો છે। તો હવે આપણે તેને તેલ લગાવીને સારી રીતે મસળી લઈશું અને પ્લેટ ઢાંકીને તેને 5 થી 10 મિનિટ રહેવા દઈશું। ત્યારબાદ હવે આપણે પનીરનું સ્ટફિંગ બનાવવા માટે એક બાઉલમાં 250 ગ્રામ ગ્રેટ કરેલું પનીર લઈશું। તો તમે પનીરને આ રીતે હાથથી ક્રમ્બલ કરીને પણ લઈ શકો છો। ત્યારબાદ તેમાં 2 ટેબલ સ્પૂન ઝીણી સમારેલી ડુંગળી ઉમેરીશું। ડુંગળી એકદમ ઝીણી સમારેલી હોવી જોઈએ, જેથી પરોઠા વણતા વખતે બિલકુલ પણ ફાટે નહીં। ત્યારબાદ તેમાં 2 ટેબલ સ્પૂન ફ્રેશ લીલા ધાણા ઉમેરીશું। ત્યારબાદ તેમાં 1 ટીસ્પૂન ઝીણું સમારેલું આદું, 2 થી 3 નંગ ઝીણા સમારેલા લીલા મરચાં। તો તીખાસની પ્રમાણ તમારે તમારા સ્વાદ પ્રમાણે વધારે કે ઓછી લઈ શકો છો। ત્યારબાદ તેમાં 2 ટેબલ સ્પૂન ઝીણા સમારેલા કેપ્સિકમ, 1 ટીસ્પૂન આમચૂર પાવડર। તો આમચૂર પાવડર ઉમેરવાથી તેમાં થોડો ખટાશનો ફ્લેવર આવે છે, જે પરોઠાના સ્વાદને બમણો કરી દે છે। તો આમચૂર પાવડર ખાલી ટેસ્ટ માટે જ ઉમેરવાનો, જો વધારે ખાટું ન થઈ જાય તેનું તમારે ખાસ ધ્યાન રાખવાનું। ત્યારબાદ આપણે તેમાં 1 ટેબલ સ્પૂન રેડ ચીલી ફ્લેક્સ ઉમેરીશું, 1 ટીસ્પૂન જીરું, 1 ટીસ્પૂન ગરમ મસાલો, 1 ટીસ્પૂન ધાણા જીરું પાવડર, 1 ટીસ્પૂન લાલ મરચું પાવડર। તો અહીંયા તમને તીખાસ જેવી જોઈએ તે પ્રમાણે તમે વધારે કે ઓછી રાખી શકો છો અને સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરીને બધા જ મસાલાને આપણે સારી રીતે મિક્સ કરતા જઈશું। તો આ રીતે પનીર સાથે તેને બરાબર મસળી લઈશું, જેથી બધા જ મસાલાનો ફ્લેવર એક સરખો ભળી જાય। તો આ રીતે આપણે સ્ટફિંગ હાથમાં લઈને તેના ગોલ્સ બનાવી લઈશું। તો બધા જ ગોલ્સ આ રીતે આપણે બનાવીને તૈયાર કરી લઈશું। તો આ સ્ટફિંગમાંથી તમે લગભગ 7 પરોઠા બનાવીને તૈયાર કરી શકો છો। તો હવે 10 મિનિટ પછી આપણો લોટ પણ સારો એવો સોફ્ટ થઈ ગયો છે। તો હવે આપણે તેને સારી રીતે મસળી લઈશું અને તેમાંથી એક લુવો લઈને નાની રોટલી બનાવી લઈશું। પછી આપણે જે સ્ટફિંગ બનાવ્યું હતું તેને આપણે સેન્ટરમાં મૂકીને તેની ચારેય બાજુથી સીલ પેક કરતા જઈશું, જેથી સ્ટફિંગ વણતા ટાઈમે બહાર ન આવે અને આ રીતે લોટવાળો કરીને તેને હળવા હાથે વણતા જઈશું। તો આ રીતે કિનારીઓથી હલકા હાથે પરોઠાને વણતા જવાનું, જેથી પરોઠા તમારા બિલકુલ પણ નહીં ફાટે। તો તેવી જ રીતે આપણે બધા જ પરોઠાને આ રીતે વણતા જઈશું અને શેકતા જઈશું। તો ગેસ પર તવીને ગરમ કરવા માટે મૂકીને રાખી હતી। તો હવે પરોઠાને સેન્ટરમાં મૂકી ગેસની ફ્લેમ થોડી હાઈ રાખીશું, જેથી પરોઠા એકદમ ક્રિસ્પી અને ફૂલેલા બનશે। તો હવે બીજી સાઈડ ચેન્જ કરી દઈશું અને પરોઠાને શેકતા જઈશું। તો હવે આપણી બીજી સાઈડ પણ શેકાઈ ગઈ છે। તો હવે તેમાં તેલ, ઘી, બટર તમને જે પસંદ હોય તે લગાવી શકો છો। તો હવે આપણે પરોઠાની સાઈડને ચેન્જ કરી લઈશું। તો અહીંયા તમે જોઈ શકો છો કે પરોઠા એકદમ ફૂલેલા અને ક્રિસ્પી બનીને તૈયાર છે। તો આ રીતે ફૂલેલા પનીર પરોઠા જોઈને તો સૌ કોઈને ખાવાનું જ મન થઈ જાય। તો આ જ રીતે હવે આપણે બાકીના પરોઠા શેકતા જઈશું અને ગરમા ગરમ પનીર પરોઠાને સર્વિંગ પ્લેટમાં દહીં, ટામેટો કેચઅપ કે પછી અથાણા સાથે સર્વ કરીશું। તો છે ને એકદમ બનાવવા ઇઝી કે નાનાથી લઈને મોટા સૌ કોઈને ભાવે। સાથે જ આ પરોઠા એકદમ હેલ્ધી છે અને રજવાડી સ્ટાઇલ આ પનીર પરોઠાની રેસિપી તમે પણ ઘરે એકવાર બનાવીને ચોક્કસથી ટ્રાય કરજો। ઘરમાં નાનાથી લઈને મોટા સૌ કોઈને બહુ જ ભાવશે। સાથે જ આજની આ રેસિપી તમને ગમી હોય તો વિડીયોને લાઇક કરીને ફ્રેન્ડ્સ અને ફેમિલી સાથે શેર કરજો। સાથે જ કોમેન્ટ બોક્સમાં તમને મારી રેસિપી કેવી લાગી તે જરૂરથી જણાવજો।
અને મારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો હમણાં જ સબસ્ક્રાઈબ કરજો આવા જ અવનવા રેસીપી વિડીયોને સૌથી પહેલાં જોવા માટે. તો ચાલો ફરી મળીશું આવી જ એક નવી રેસીપી સાથે. ત્યાં સુધી સૌને મારા જય મહારાજ, જય શ્રી કૃષ્ણ. થેન્ક્સ ફોર વોચિંગ.